Good morning, students. On the behalf of Sivusha College of Commerce, Management and Computer Education, I, Omi Sanghvi, warmly welcomes all of you. Your department is Management, class is BBA Semester 4, and subject is Organizational Behavior. Let's continue today's session. We are continuing Unit 4, Basic Leadership and Motivation Theories, Part 4. Syllabus of the unit. We have completed following topics. Motivation theory of section 1 complete karu and leadership theory no last lecture ma life cycle theory of leadership apne complete karu. Today we will cover the following topic. Leadership theories ema Fiedler's contingency theory apne aje learn karsu. Fiedler's contingency theory of leadership. First point, introduction and concept. As a reference book, we are using C. Jamladas and Company's Organizational Behavior, BBA Semester 4's new edition textbook. Page number 95, Contingency Theory. This model was developed by Fiedler as a base from situational approach that any one kind of leadership style may not be suitable for all the types of subordinates and situations. Fiedler developed the approach by taking presumptions that the leadership will be effective or not effective depending upon the ability of the leader, how the leader interacts with the environment and situations. Fiedler develops two styles of the leadership. Have aaj model che a Fiedler namna expert dwara develop karvama avelu che जेनो बेस छे सिचुएशनल एप्रोच जे वो माने छे इमनी मान्यता एवी छे के कोई पण एक ज प्रकार नी लीडरशिप छे ने ई दरेक प्रकार ना एम्प्लॉय ने सबोर्डिनेट्स એટલે તમારે નીચે કામ કરવાવાળા કર્મચારીઓ એને ઈ સેટ નથી અલગ અલગ પ્રકારના માઇન્ડસેટ વાળી વ્યક્તિઓ પાસેથી કામ લેવા માટે તમારે અલગ અલગ પ્રકારનો એપ્રોચ એપ્લાય કરવો પડે છે એટલે સિચ્યુએશન બદલાય અને સબઓર્ડિનેટ્સ બંને બદલાય તો તમારો એપ્રોચ પણ તમારે ચેન્જ કરવો પડશે તો અહીંયા અઝમ્પશન લીધા છે કે લીડરશિપ છે ઈ અફેક્ટ થશે અથવા એની અસર નહીં થાય કોના આધારે તો કે વ્યક્તિ જે લીડર તરીકે કામ કરે છે એની એબિલિટીને આધારે અને કઈ રીતે એ પોતાના એમ્પ્લોયી જોડે ઇન્ટરેક્ટ કરે છે એના આધારે એટલે लीडरशिप स्टाइल में बे स्टाइल ने डेवलप करी छे पहली से टास्क ओरिएंटेड स्टाइल इट इज आल्सो नोन एज हार्ड बेस्ड स्टाइल इट इज मेनली कंसर्न विद द एफिशिएंट कंप्लीशन ऑफ द वर्क एंड अचीवमेंट ऑफ टास्क और ऑब्जेक्टिव એટલે ટાસ્ક બેઝ સ્ટાઇલ નો મતલબ તમને આજે વર્ક સોંપવામાં આવે છે કામ સોંપ્યું છે કે કામ તમારે કમ્પ્લીટ કરવાનું છે ટાસ્ક ઓરિએન્ટેશન મતલબ એનો બેઝ એ જ છે કે કઈ રીતે તમારે લોકો પાસેથી સફળતાપૂર્વક અને સારી રીતે કામ પૂરું કરાવવું સેકન્ડ સ્ટાઇલ છે એની હ્યુમન રિલેશનશિપ સ્ટાઇલ તો હ્યુમન રિલેશન સ્ટાઇલ જે છે રિલેશનશિપ અથવા રિલેશન બની ચાલે ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ અ લેનિયન સ્ટાઇલ ઓફ લીડરશિપ ઇટ ઇઝ મેઇનલી કન્સર્ન વિથ મેન્ટેનિંગ ગુડ ઇન્ટરપર્સનલ રિલેશન્સ વિથ એમ્પ્લોયીઝ એન્ડ સ્ટેક હોલ્ડર્સ આ એક એવી સ્ટાઇલ છે જે અત્યારના તમે જુઓ સિચ્યુએશનમાં તો આ સ્ટાઇલ છે એ વધારે તમને હેલ્પફુલ થાય છે કઈ રીતે તો તમે તમારા એમ્પ્લોયીઝ જોડે જેટલા તમારા હમ્બલ રિલેશન્સ હશે એટલું જ તમે એ લોકો પાસેથી ઇઝીલી કામ કરાવી શકશો તો અહીંયા એ લોકો આ મેથડની અંદર
इंटरपर्सनल रिलेशन एम्प्लॉई અને એની સાથે બીજા જે લાગતા ઓળખતા જે વ્યક્તિઓ છે એની સાથે તમારા સંબંધો કેવા છે એના પર ભાર આપવામાં આવે છે. Fidelis advocates that the effectiveness of the leader depends on the favorable of both the favorableness of concerned group behavior and group of group favorableness depends on the relevant style of leadership. The degree of favorableness depends on the relevant situation of leader and his influence over the subordinates. એટલે અહીંયા એવી એડવાઇસ આપે છે, સલાહ આપે છે ફિડલર કે કોઈ પણ લીડર અસર ઇફેક્ટિવ એ વસ્તુ ક્યારે ગણાશે તો એ વ્યક્તિ કેટલો એના ગ્રુપમાં એના જે મેમ્બર્સ છે સબોર્ડિનેટ્સ છે એમાં એ વ્યક્તિ કેટલો ફેવરેબલ છે, એનો એપ્રોચ કેવો છે. અને ગ્રુપનું ફેવરેબલ ડિપેન્ડ રહેશે કયા પ્રકારની લીડરશિપથી એ લોકો સાથે કામ કરી રહ્યો છે. તો અહીંયા ફેવરેબલનેસ કેટલી રહેશે તો એની જે ડિગ્રીઝ છે મતલબ એની જે વેલ્યુ છે પ્રોપોર્શન છે એ અલગ અલગ સિચ્યુએશન બેઝ રહે છે એના ઉપર આધારિત છે. અને કઈ રીતે સબોર્ડિનેટ ને કોઈ પણ સિચ્યુએશનમાં લીડર છે એ ઇમ્પ્રેસ કરી શકે છે એના ઉપર એનો હોલ્ડ કેટલો છે એ ઇન્ફ્લુઅન્સ કેટલું કરે છે એના ઉપર ડિપેન્ડ છે. ફિલર આઈડેન્ટિફાઈઝ ફોલોઈંગ પેરામીટર્સ ઓફ ફેવરેબલનેસ ઓફ ડિફરન્ટ સિચ્યુએશન્સ મતલબ કેટલાક પેરામીટર્સ છે ફેવરેબલ કઈ રીતે ગણી શકાય તો ફેવરેબલ સિચ્યુએશન માટે એને કેટલાક પેરામીટર્સ સેટ કરેલા છે. તો પેરામીટર્સ ઓફ ફેવરેબલનેસ ઓફ ડિફરન્ટ સિચ્યુએશન અલગ અલગ પરિસ્થિતિમાં વ્યક્તિ કઈ રીતે મેં માપદંડને આધારે તમે નક્કી કરી શકશો કે એ વ્યક્તિ ફેવરેબલ છે કે અનફેવરેબલ. ફર્સ્ટ છે લીડર મેમ્બર રિલેશનશિપ. લીડર મેમ્બર રિલેશનશિપ ડિપેન્ડ્સ ઓન ધ ટ્રસ્ટ એન્ડ કોન્ફિડન્સ ઓફ ફોલોવર્સ ઓન ધેર ટુ ધ લીડર ટુ ધ લીડર્સ leader sorry it shows a willingness of followers to obey the command of the leader. In this situation leader needs a leader authority or position or power to influence his subordinates. The other things are done through the quality of leader like expertise, charisma, respect, etc. In contrast, where the followers have negative views about their leaders, situation is quite unfavorable. અહીંયા લીડર અને મેમ્બરના રિલેશન હ્યુમન રિલેશન ઉપર ખૂબ ભાર આપવામાં આવેલો છે કે બંને વચ્ચેના સંબંધો જેટલા સારા સ્મૂધ હશે એટલું જ લોકો જે સબોર્ડિનેટ્સ છે એમ્પ્લોયીઝ છે એ એટલું જ એને માન આપશે. મતલબ કેવા શું માંગે છે કે સબોર્ડિનેટ્સ અને લીડરમાં કેટલો વિશ્વાસ કરે છે એને કેટલો ફોલો કરે છે ઈ એમ કે આ કામ કરવાનું એટલે ઈ બસ હા તમે કીધું એટલે થઈ જશે. તો આની અંદર લીડરમાં થોડી ઘણી ઓથોરિટી ઇન્ફ્લુઅન્સ હોવો જોઈએ એના સબોર્ડિનેટ ઉપર. અને બાકીની બધી વસ્તુઓ જે છે જે લીડરની સારી ક્વોલિટીમાં આવે છે ઈ એની એક્સપર્ટીઝ મતલબ આજે તમારા એમ્પ્લોયીઝ તમે એક્સપર્ટ હશો તો તમારી પાસે ગાઈડલાઇન્સ માટે આવશે. પણ તમારામાં કોઈ વસ્તુનો એક્સપર્ટીઝ છે નહીં કોઈ વસ્તુમાં તમે એક્સપર્ટ જ નથી તો લોકો તમને કેમ ફોલો કરે. સેકન્ડ થિંગ કરિઝ્મા. કરિઝ્મા મીન્સ કે કોઈ ઘણી વ્યક્તિઓ તમે જોજો લાઈફમાં તમારી આવતી હશે તો એનો પ્રભાવ જ એવો હોય છે તમે જ્યારે એની ટચમાં આવો એના કોન્ટેક્ટમાં આવો ને તો એનો કરિઝ્મા મતલબ એનો આઉટર અપીરન્સ કહો કે એનો ઓરા કહો મતલબ એ એવું હોય છે ને કે તમે બસ સ્લોમાં જ જતા રહો એ કેમ કરો જ બંધો મતલબ એ વ્યક્તિની પોતાનો ચાર્મ પણ એટલો હોઈ શકે છે. અને વ્યક્તિનો એટીટ્યુડ એવો હોય કે જે સબોર્ડિનેટ્સ છે ને એના માટે ખૂબ રિસ્પેક્ટ ઊભું થાય. તો આ બધા પ્લસ પોઈન્ટ્સ છે. જો આ વસ્તુ ગેઇન કરવામાં લીડર સક્સેસફુલ જાય તો બટ ઓબ્વિયસ છે એમ્પ્લોયીઝ છે એ એને ફોલો કરશે. અને એના કરતા ઓપોઝિટ જોઈએ તો જ્યારે આ પ્રકારનું એટમોસ્ફિયર ઊભું નથી થતું તો જે સબોર્ડિનેટ્સ છે એ એના લીડર્સથી નાખુશ લે છે એ નેગેટિવ રિવ્યુ આપે છે. તો એ પ્રમાણે જો એ સિચ્યુએશન આવે તો લીડરશિપ મતલબ સિચ્યુએશન આખી કેવી રીતે જશે અનફેવરેબલ. એટલે ફેવરેબલનેસના પેરામીટર તરીકે લીડર મેમ્બર રિલેશનશિપ મહત્વનો ભાગ ભજવે છે. રિલેશનશિપ સારી હોય તો એ ફેવરેબલનેસ હાઈ રહેશે. લીડરશિપ રિલેશનશિપ છે એ સારી નહીં હોય તો ફેવરેબલનેસ છે એ લો રહેશે. સેકન્ડ પોઈન્ટ લઈ લઈએ ડિગ્રી ઓફ ટાસ્ક સ્ટ્રક્ચર. It is concerned with how the tasks are allocated to the subordinates with respect to routine or non-routine aspects.
The task should be clearly defined with the complete analysis of decisions and relation related alternative situation of problems. मतलब यहाँ degree of task structure એટલે શું કહે છે કે તમે કઈ રીતે તમારા employees ને task કાર્ય છે allocate એટલે કે સોંપણી કરો છો કયા પ્રકારના with respect to routine or non routine aspect. મતલબ એ રોજ કરો તો routine work છે કે કઈ special work છે શું છે. Task should be clearly defined. मतलब तुम जब कोई काम सौंपो छो कोई व्यक्ति ने तो એને clarification perfectly હોવું જોઈએ એના mind માં કે મારે આટલું કામ આ રીતે કરવાનું છે. જેટલું clearly તમે એને કહેશો અને એની સાથેના જે ઓપ્શન્સ છે એ બધું જે જેટલું તમારા સબોર્ડિનેટ્સ mind માં બધી વસ્તુ clear હશે એટલું એ perfectly કામ કરી શકશે. કામ સારું થશે तो तमे એને એપ્રિશિએટ કરી શકશો જેથી કરીને રિલેશનશિપ તમારી સારી રહે. તો ડિગ્રી ઓફ ટાસ્ક સ્ટ્રક્ચરનો ટોપિક પૂરો કર્યો. નેક્સ્ટ લઈ લઈએ થર્ડ પોઈન્ટ છે લીડર્સ પોઝિશન એન્ડ પાવર. ધ પોઝિશન પાવર ટુ ધ લીડર ઇઝ એઝ પર ધ ફોર્મલ હાયરાર્કિકલ ઓથોરિટી સ્ટ્રક્ચર ઓફ ઓર્ગેનાઇઝેશન ફ્રોમ ધીસ ઓથોરિટી અ લીડર કેન ઇન્ફ્લુઅન્સ હિઝ સબઓર્ડિનેટ્સ. મતલબ વ્યક્તિની પાસે જે સત્તા છે જે પોઝિશન એને પણ એનું પ્રમાણ પણ આ જે વ્યક્તિ પાસે સત્તા ન હોય કોઈ વસ્તુ ડિસિઝન લેવાની તો એના સબોર્ડિનેટ્સ એની પાસે નહીં આવે. શા માટે કે એને ખબર છે કે મારા ઇશ્યુનું સોલ્યુશન એ વ્યક્તિ પાસે હોવા છતાં એની પાસે રાઇટ્સ નથી ઓથોરિટી નથી પોઝિશન નથી એનો પાવર નથી. પણ એની પાસે જો પાવર એના કામ પ્રમાણે હશે ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી બંને રિલેટેડ છે. જે કાંઈ પણ રિસ્પોન્સિબિલિટી આપો છો એ ફૂલફિલ કરવા માટે જો કમ્પ્લીટ એને ઓથોરિટી આપી હશે સફિશિયન્ટ ઓથોરિટી તો એના સબોર્ડિનેટ્સ છે એમ કહેશે કે ના આની પાસે પાવર છે તો આની પાસે આનું ગાઈડન્સ લઉં અથવા આનું પ્રોબ્લેમ સોલ્યુશન મળશે. ઇફ અ લીડર હેઝ પાવર તો અહીંયા એ પણ ફેવરેબલનેસ નો પેરામીટર તરીકે આપણે ગણી શકાય. નેક્સ્ટ પોઈન્ટ લઈ લઈએ ફેવરેબલનેસ ઓફ ડિફરન્ટ સિચ્યુએશન્સ. ધ ડિગ્રી ઓફ ફેવરેબલનેસ સિચ્યુએશન અપોન ડિપેન્ડ્સ અપોન એક્સેપ્ટેબિલિટી ઓફ લીડર્સ બાય સબોર્ડિનેટ્સ. મતલબ કેટલા એના સબોર્ડિનેટ્સ એને એક્સેપ્ટ કરે છે લોકો એક્સેપ્ટ તમને કરશે તો જ તમે અહીં જે કામ કરવા તૈયાર થશે. વેલ મેનેજ ટાસ્ક સ્ટ્રક્ચર આપણી જે વાત થઈ ડિગ્રી ઓફ સ્ટ્રક્ચર ને આધારે જો તમારું ટાસ્ક સ્ટ્રક્ચર છે એ પ્રોપરલી પ્લાન્ડ હશે તો કોઈ જ જગ્યાએ કન્ફ્યુઝન કે એવું કઈ ક્રિએટ નહીં થાય અને બહુ સ્મૂથલી કામ ચાલી રાખશે. અને સફિશિયન્ટ ઓથોરિટી ટુ ધ લીડર્સ મતલબ આ ત્રણ વસ્તુ છે જે ઉપરના ત્રણ પોઈન્ટ જોયા એના બેઝ પર કન્ક્લુઝન નીકળું કે આ ત્રણ બાબત જો હોય સફિશિયન્ટ ઓથોરિટી આપી હોય તમે લીડરને તો એ વ્યક્તિ એનો બેનિફિટ લઈ શકે છે. ઇફ ધ અબાઉટ થ્રી કન્ડિશન્સ આર એટ હાઈ લેવલ ધેન ધ સિચ્યુએશન ઇઝ કન્સિડર્ડ એઝ ફેવરેબલ. જો આ ત્રણેય વસ્તુ હાઈ લેવલ પર હશે તો એ ફેવરેબલ ગણાશે અને ઓન ધ અધર એન્ડ સિચ્યુએશન ઇઝ અનફેવરેબલ ફોર ધ લીડર ઇફ ધેર આર દે આર એટ લો લેવલ. અને આ ત્રણ બાબતો જો લો લેવલે હશે આ પેરામીટર્સ તો એ થોડું અઘરું પડશે લીડર માટે. એ જ વસ્તુ આપણે લીડરશિપ સ્ટાઇલનું આખી જે પેટર્ન છે એ સમજીએ. ટાસ્ક ઓરિએન્ટેડ હ્યુમન રિલેશન્સ જે આપણે વાત થઈ અહીંયા ફેવરેબલનેસ ઓફ સિચ્યુએશન કીધી છે વેરી અનફેવરેબલ અને વેરી ફેવરેબલ. એટલે અહીંયા એવું કહે છે કે ટાસ્ક ઇમેજ આખી જે કીધી છે ફ્રોમ ધ અબવ ફિગર વી કેન સે ધેટ ઇન વેરી ફેવરેબલ and very unfavorable group situation task oriented leadership becomes more effective. મતલબ જો task oriented leadership એટલે કે પ્રકારની છે કે તમારે આ કામ કરવાનું છે ને કરીને આપો તમારે એ લોકોને વર્ક જ સોંપવાનું છે પછી એ લોકોને ઈચ્છા હોય તો એ તે ઈચ્છા ન હોય તો એ તે. એટલે જ્યારે અહીંયા તમે સિચ્યુએશન જુઓ વેરી અનફેવરેબલ અને વેરી ફેવરેબલ ટાસ્ક ઓરિએન્ટેડ આ બંને જગ્યાએ વેરી અનફેવરેબલ માં પણ ટાસ્ક ઓરિએન્ટેડ જ ચાલશે ઈ જ મેથડ એપ્લાય થશે અને વેરી ફેવરેબલ હશે મતલબ આ બંને પોઈન્ટ તમે જુઓ આ પોઈન્ટ અને આ પોઈન્ટ મતલબ ફેવરેબલ હશે તો પણ ટાસ્ક ઓરિએન્ટેડ લીડરશિપ ચાલશે વેરી અનફેવરેબલ હશે તો પણ ટાસ્ક ઓરિએન્ટેડ કારણ કે તમારી પાસે ઓપ્શન નથી તમારા સબોર્ડિનેટ્સ તમને માન નથી આપતા તમારું કીધું નથી માનતા એટલે કામ કરવા માટે તમારે ઓર્ડર જ આપવો પડશે એટલે ઈ ટાસ્ક ઓરિએન્ટેડ થયું તો ઈ લીડરશિપ ચાલશે. અને જ્યારે એવરેજ હોય મતલબ અનફેવરેબલ ને ફેવરેબલ એવરેજ વાત હોય તો એવા ટાઈમે હ્યુમન રિલેશન વાળી જે લીડરશિપ સ્ટાઇલ છે એ તમને વધારે કારગર સાબિત થઈ છે. નેક્સ્ટ શું કહે છે
task oriented becomes more effective in favorable and unfavorable condition. Human relation oriented leadership becomes more effective. In short, बन्ने वस्तु जर very high होए, त्यार task oriented अने average होए, त्यारे अहिया और human relation leadership आपने apply करसु. Next, implications. The effectiveness of leader depends on the environment affecting an organization. Therefore, the performance of all subordinates depends on the leadership style with relationship. This method is also helpful in training and recruitment programs for leaders, supervisors, and other executives. On the other hand, Fiedler's theory focuses on one side of the leadership style with respect to single continuum. Therefore, leader cannot be at a higher level on one side, a lower level on another side. Generally, combination of both is applicable. એટલે અહીંયા એવું implications તરીકે આપણે conclusion એ કાઢીએ છીએ કે environment કેવું છે, organization એના ઉપર effect કેવી થશે તમારા leadership થી એ પણ depend હોય છે. અને તમામ પ્રકારના subordinates છે એ leadership style with relationship બંને વસ્તુનું combination ઉપર એનો performance આધારિત રહે છે. આ મેથડ તમને નવા રિક્રુટમેન્ટ પ્રોગ્રામ માં ટ્રેનિંગ પ્રોગ્રામ માં પણ હેલ્પફુલ થશે. માત્ર એમ્પ્લોયીસ નહીં, લીડર્સ ને તમે રિક્રુટ કરતા હોય ડાયરેક્ટ રિક્રુટમેન્ટ એવા ટાઈમે પણ તમને મદદરૂપ થાય છે. અને ફિલ્ડર ની થિયરી છે એ ફોકસ કરે છે એક સાઈડ લીડરશિપ સ્ટાઇલ ઉપર, અને મતલબ બંને બાબતો પર ફોકસ કરે છે. એટલે રિયલી લાઈફમાં જોઈએ તો નો તમે કમ્પ્લીટ ટાસ્ક ઓરિએન્ટેડ રહી શકો છો, નો એચઆર, તમે બંનેનું કોમ્બિનેશન લઈ શકો છો. કારણ કે ફિડલર્સ થિયરીમાં એને કીધું છે કે આ પ્રકારનો એપ્રોચ હોય તો આ અને આ પ્રકારનો એપ્રોચ હોય તો આ, પણ તમે કોમ્બિનેશન પણ મિક્સચર પણ યુઝ કરી શકો છો. નેક્સ્ટ પોઈન્ટ લઈ લઈએ, એલપીએસ સ્કેલ, એલપીસી સ્કેલ, સોરી ચેન્જ કરી દઉં. એલપીસી એટલે કે લીસેટ પ્રિફર્ડ કોવર્કર સ્કેલ વોઝ ઇન્ટ્રોડ્યુસ્ડ બાય ફિડલર ટુ ડિટરમાઇન ધ ટાઈપ ઓફ લીડરશિપ એપ્લિકેબલ ફોર અ પર્ટિક્યુલર સિચ્યુએશન. ઇટ ઇઝ અ કોમ્બિનેશન ઓફ 16 એડજેક્ટિવ પેર્સ એન્ડ કન્સિડર્ડ એઝ અ Soul for research work. A leader has to think about a subordinate with whom he finds least good. Then they have to remark as per dipolar objective scales. LPC is a scale which is used to measure the leadership style with respect to understanding of the person with whom subordinates have been able to work least well. એટલે અહીંયા ફિડલર છે ને એક ઇમેજ લઈ લઈએ આપણે. ફિડલર હેડ ડેપિક્ટેડ 8 ડિફરન્ટ સિચ્યુએશન વિથ ધ હેલ્પ ઓફ અ ટેબલ. 8 અલગ અલગ સિચ્યુએશન એને મૂકી છે. ટેબલ તમે જુઓ તો કન્ડિશન ઓફ સિચ્યુએશન, એમાં એટીટ્યુડ, લીડર મેમ્બર રિલેશન્સ, ટાસ્ક સ્ટ્રક્ચર અને પોઝિશન પાવર. આ પોઈન્ટ આપણે જોયા, 3 પોઈન્ટ. એટીટ્યુડ માં ફેવરેબિલિટી ઓફ સિચ્યુએશન લેવલ, એમાં 1 થી 8 અલગ અલગ લેવલ તમને આપ્યા છે. અહીંયા કેવા શું માંગે છે તો નોર્મલી લોકો જે કઈ પણ થિયરી આપતા હોય ને તો એ લોકો પરફેક્ટ, મતલબ કે આમ કરો તો આમ થાય, આમ કરો તો આમ થાય, આ રીતે કહેતા હોય. અહીંયા ફિડલરે કમ્પ્લીટ તમને ગાઈડલાઇન્સ આપી છે કે એને આખો સ્કેલ તૈયાર કર્યો છે, લીસ્ટ પ્રિફર કોવર્કર સ્કેલ, કે જે નક્કી કરે છે કે કયા પ્રકારની લીડરશિપ છે એપ્લિકેશન થશે, એપ્લિકેબલ રહેશે કોઈ પર્ટિક્યુલર સિચ્યુએશન માટે. કોમ્બિનેશન તમે કઈ રીતે કરશો, બરાબર. અને આમાં તમને 16 અલગ અલગ ઓબ્જેક્ટિવ પેર આપવામાં આવી છે, જેને તમે રિસર્ચ વર્કના સોલ તરીકે, મતલબ આ જે પેર છે એ રિસર્ચ વર્કના સોલ તરીકે એને ગણવામાં આવે છે. 8 ડિફરન્ટ સિચ્યુએશન્સ. લીડર્સ હેઝ ટુ થિંક અબાઉટ ધ સબઓર્ડિનેટ વિથ હુમ, મતલબ અહીંયા તમારે એવા પણ તમારા સબઓર્ડિનેટ હશે કે જેની સાથે તમને બહુ બનતું હશે, લોકો તમને રિસ્પેક્ટ આપતા હોય, તમે કોઈ કામ ફટાફટ કરી નાખતા હોય. પણ 2-5-10% એવા લોકો પણ હશે કે જે લોકો તમને મનોમન હેટ કરતા હોય, મતલબ કે એમને તમારી સાથે કામ કરવું ન ગમતું, અથવા એવા પણ લોકો હોય કે જેને કામ કરવામાં જ રસ ન હોય, લીડરનો વાંક કાઢી નાખશે.
તો એવા લોકો સાથે તમારું જે બોન્ડિંગ હોય ને એ લીસ્ટ હશે, ઓછામાં ઓછું હશે, બરાબર. એ સિવાય ડાયપોલર એની સાથે તમારે રિમાર્ક કરવાનો છે એઝ પર ધ ડાયપોલર ઓબ્જેક્ટિવ સ્કેલ એલપીસી સ્કેલ વિચ is used to measure the leadership style with respect to understanding of the person with whom matlab ahi lps scale che e specifically tumne madadrup thase ke kya prakar na loko sathe tumare kevu bane che to tumhe eni sathe kevi rite kaam lesho to ahi tumne je 1 2 3 situation tumhe dhyan thi juo to khyal aavse ke leader member relation to ke good 1 2 ane 3 trani ma task structure to ke high che ane low che અને પોઝિશન પાવર સ્ટ્રોંગ છે વીક છે સ્ટ્રોંગ છે એટલે અહીંયા ઓપ્શન્સ કેવી રીતે કહી રહ્યા છે પહેલા ચારમાં ગુડ સિચ્યુએશન આપી ચારમાં બેડ પછી અહીંયા બબ્બેની વાત કરી બે વખત હાઈ બે વખત લો બે વખત હાઈ બે વખત લો પછી એક વખત સ્ટ્રોંગ વીક સ્ટ્રોંગ વીક એટલે આખી પેર બનાવી છે સમજો છો ત્રણ અલગ અલગ લેવલ જે કીધા તો કેવા શું માગે છે કે પહેલો એટીટ્યુડ એવો કે જેનર લીડર મેમ્બર રિલેશનશીપ સારી હોય ટાસ્ક સ્ટ્રક્ચર હાઈ હોય અને પોઝિશન પાવર સ્ટ્રોંગ હોય તો એને વન ફર્સ્ટ કેટેગરીમાં મૂકી શકો છો સેકન્ડ કોમ્બિનેશનમાં એને શું કીધું કે લીડર મેમ્બરશિપ ગુડ હોય ટાસ્ક સ્ટ્રક્ચર હાઈ હોય પોઝિશન પાવર વીક હોય તો તમે સેકન્ડ જે તમને એપ્રોચ કીધો છે આઠ બીજી સિચ્યુએશન એના પ્રમાણે તમારે તમારા એમ્પ્લોયઝને હેન્ડલ કરવાના છે ક્યારેક એવું બનશે કે લીડર મેમ્બર રિલેશન છે એ બહુ સારા હશે ટાસ્ક સ્ટ્રક્ચર છે એ એટલું બધું ઇફેક્ટિવ નહીં હોય લો હશે અને પોઝિશન પાવર સ્ટ્રોંગ હશે એટલે ગુડ લો અને સ્ટ્રોંગ આ ત્રણનું કોમ્બિનેશન છે તો તમે ત્રીજી મેથડ કે સ્ટાઇલ છે એ એપ્લાય કરી શકો છો એટલે અહીંયા અલગ અલગ પ્રકારની સિચ્યુએશન ત્રણેયમાં ઓપ્શન્સ તમને આપ્યા છે ત્રણેયની અંદર બે પોસિબિલિટી કીધી કા સારી કા ખરાબ સ્ટ્રોંગ અથવા વીક હાઈ અથવા લો અને એની સાથે એ ત્રણેયનું અંદર અંદર કોમ્બિનેશન કર્યું કે તમારે લીડર મેમ્બરશિપ સારી હોય ટાસ્ક સ્ટ્રક્ચર ખરાબ હોય પોઝિશન પાવર સારો હોય તો તમે થર્ડ લેશો એટલે ઇન શોર્ટ એઝ અ લીડર તમને ખ્યાલ હશે કે તમારા તમારા એમ્પ્લોયીસ સાથેના અથવા ઓર્ગેનાઇઝેશનમાં કયા પ્રકારનું સ્ટ્રક્ચર છે તમારી પાસે પોઝિશન કેવી છે રિલેશન્સ કેવા છે આ ત્રણેયનું કોમ્બિનેશન એવું છે કે જેના આધારે તમે નક્કી કરી શકશો કે કેવી રીતે તમારે એપ્રોચ સિલેક્ટ કરવો જનરલી 1 2 3 શોઝ ફેવરેબલ સિચ્યુએશન અહીંયા તમે ધ્યાનથી જોશો ને તો 1 2 3 ફેવરેબલ કઈ રીતે તો ત્રણમાંથી બે વસ્તુ તો પોઝિટિવ જ કીધી છે ફોર એક્ઝામ્પલ 1 માં પહેલી બીજી ત્રીજી ત્રણેય પોઝિટિવ સેકન્ડ માં પહેલી અને બીજી સારી કીધી અને થર્ડ માં પહેલી અને ત્રીજી પોઝિશન તમારી સારી કહે છે સિચ્યુએશન તો એક બે ત્રણ સિચ્યુએશન એવી છે કે બે જેમ એક મતલબ બે ભાગ સારા અને એક ભાગ ખરાબ એક સિચ્યુએશન એક પેરામીટર તો અહીંયા 1 2 3 છે એ ફેવરેબલ સિચ્યુએશન કહી શકાય પછી 6 7 8 છે ને એ ખરાબ કહી શકાય કઈ રીતે તો બે પોઈન્ટ નેગેટિવ છે ને એક પોઈન્ટ પોઝિટિવ છે ફોર એક્ઝામ્પલ 6 લઈએ તો બેડ હાઈ અને વીક એટલે બેડ એટલે પણ ખરાબ થયો અને વીક એટલે પણ ખરાબ થયું 7 માં લઈએ તો બેડ લો સ્ટ્રોંગ બેડ એટલે ખરાબ સિચ્યુએશન થઈ લો એટલે ખરાબ થયું નેગેટિવ થયું સ્ટ્રોંગ એટલે એક પોઈન્ટ પ્લસ છે બાકીના બે નેગેટિવ છે 8 માં પણ એ જ સિચ્યુએશન છે બેડ લો વીક 8 માં તો સૌથી વર્સ્ટ સિચ્યુએશન થઈ કે તમે ત્રણ માંથી એકેય પેરામીટરમાં સારો પોઝિટિવ પ્લસ કાય છે નહીં તો આ ત્રણ છેલ્લા ત્રણ છે એ તમને નેગેટિવ એટલે કે એડવર્સ સિચ્યુએશન દર્શાવે છે અને ચોથી અને પાંચમી જોઈએ તો એ એવરેજ છે 4 એન્ડ 5 શોઝ જનરલી ફેવરેબલી મતલબ એવરેજ કહી શકાય એ જનરલી ફેવરેબલ છે ટાસ્ક સ્ટ્રક્ચર ઇઝ ફેવરેબલ ઇઝ હાઈ ઇન હાઈલી ફેવરેબલ સિચ્યુએશન ઇન જનરલ કન્ડિશન રિલેશનશિપ બેઝ રિલેશનશિપ્સ આર ગુડ એટલે અહીંયા આ ત્રણ કોમ્બિનેશન ને અલગ અલગ સિચ્યુએશન આપી જેને આધારે તમે તમારો એપ્રોચ સેટ કરશો આગળ જોઈએ નેક્સ્ટ પોઈન્ટ બીજું એક તમને આપ્યું છે બાયપોલર ઓબ્જેક્ટિવ સ્કેલ ઓફ લીડરશિપ સ્ટાઇલ બે પ્રકારના તમને એ લોકોએ સરસ મજાના સિચ્યુએશન માટેનું તમને આખું ટેબલ તૈયાર કરીને આપ્યું છે તો હવે બાયપોલર નું જોઈ લઈએ એલપીએસ સ્કેલ ની અંદર આ જે છે એ બાયપોલર ઓબ્જેક્ટિવ સ્કેલ ઓફ લીડરશિપ સ્ટાઇલ છે આઠ અલગ અલગ તમને એમાં અ
friendly, enthusiastic, cooperative, helpful, interesting અને decent. આ બધી સારી ક્વોલિટી છે. તમામ જે ક્વોલિટીઝ કીધી તમામ સારી છે, યાદ રાખજો. વ્યક્તિ ફ્રેન્ડલી છે, એન્થુઝિયાસ્ટિક મતલબ કામ કરવા માટે હંમેશા તત્પર હોય છે, ઉત્સાહી છે, કોઓપરેટિવ એટલે ઈ કોઓપરેશન મતલબ સંકલન સહકાર સાથે કામ કરવા તૈયાર છે, હેલ્પફુલ છે એટલે એકબીજાને મદદ કરવા માટે લોકો તૈયાર હોય છે, ઇન્ટરેસ્ટિંગ એટલે નવી કઈ વસ્તુ શીખવી હોય તો હંમેશા એના માટે ઇન્ટરેસ્ટ ઈ દેખાડે છે, અને ડિસર્ન એટલે સોબર વ્યક્તિ છે, બરાબર. હવે આમાં તમને ફરી પાછું 1 થી 8 સિચ્યુએશન આપી, પરસેપ્શન એટલે કે ધારણાઓ આપી છે, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, બરાબર. ઈ 8 છે ઈ લિસ્ટ ફેવરેટ, 1 છે ઈ લિસ્ટ ફેવરેટ મતલબ કે વ્યક્તિ 8 મતલબ એકદમ ફ્રેન્ડલી, 7 એટલે થોડું ઓછું થોડું ઓછું થોડું ઓછું, અને 1 એટલે સાવ અનફ્રેન્ડલી, એટલે 1 કન્ડિશન કેવું થયું, અનફ્રેન્ડલી. આ જે કન્ડિશન્સ આપી હાઈ લેવલે આ બધું પોઝિટિવ થયું, અને 1 જ્યાં જ્યાં છે જેમ જેમ ઘટતું જાય એમાં અહીંયા તમામ વસ્તુનું ઓપોઝિટ આપ્યું છે, ફ્રેન્ડલી નું અનફ્રેન્ડલી, એન્થુઝિયાસ્ટિક નું અનએન્થુઝિયાસ્ટિક, કોઓપરેશન કોઓપરેટિવ નું અનકોઓપરેટિવ, હેલ્પફુલ હોય જગ્યાએ ફ્રસ્ટ્રેટિંગ હોય મતલબ એ વ્યક્તિ તમને કંઈક ને કંઈક નેગેટિવિટી ઊભી કરે, ફ્રસ્ટ્રેટ કરી નાખે, તમે ફ્રસ્ટ્રેટ થઈ જાય એટીટ્યુડથી, એપ્રોચથી. ઇન્ટરેસ્ટિંગ ની સામે બોરિંગ આપ્યું છે, ડિસન ની સામે ક્લોઝ આપ્યું છે, મતલબ ડિસન મતલબ વ્યક્તિ કાંઈ પણ નવું શીખવા હંમેશા તૈયાર હોય, અને એ વ્યક્તિ ઓપનલી મતલબ એ વ્યક્તિ તૈયાર હોય, ક્લોઝ મતલબ એ વ્યક્તિનો માઇન્ડ ક્લોઝ હોય કે નવું કઈ કરવું જોઈએ. આમાં એ શું કહે છે એ પણ સમજી લઈએ. ફિલ્ડ ફ્રેમ્સ ધ એલપીસી ઇન્ડેક્સ ઓફ સ્ટડીંગ મોટિવેશનલ કોન્ટેક્સ્ટ એન્ડ બિહેવિયરલ સ્ટડી. ઉપર આપણે જે એલપીસી જોયું એ વ્યક્તિ કેવી રીતે તમે મોટિવેશન વ્યક્તિને તમે તમારા એમ્પ્લોયને આપી શકશો, કેવી પ્રકારની સિચ્યુએશન છે એ તમને કીધું. જ્યારે ધ રિસ્પોન્સ ઓફ અ લીડર વિલ ગેટ ટોટલ એન્ડ અરેન્જ અકોર્ડિંગલી, અને આ પ્રમાણે તમારે જે એલપીસી એલપીએસ સ્કેલ આપણે જે જોયો હતો, આ ટાઇટલ એલપીએસ સ્કેલ નું હેડિંગ છે, પણ અહીંયા તમે બાયપોલર સમજો, બાયપોલર ઓબ્જેક્ટિવ સ્ટાઇલ છે એટલે તમે એને 8મો પોઈન્ટ પણ આપી શકો છો. આગળ શું કહે છે, અ લીડર હુ સ્કોર્ડ હાઈ એલપીસી બને કનેક્ટેડ છે ઇઝ કન્સિડર્ડ ગુડ એન્ડ હિઝ પ્રેફરન્સ વિલ બી મોર ડિઝાયરેબલ. હાઈ એલપીસી સ્કોર રિપ્રેઝન્ટ હ્યુમન રિલેશન ઓરિયન્ટેડ લીડર એન્ડ લો એલપીસી સ્કોર રિપ્રેઝન્ટ ટાસ્ક ઓરિયન્ટેડ લીડર. એટલે અહીંયા આપણે અગાઉ જે જોયું એની અંદર બધી જ વસ્તુ જો હાઈ હોય મતલબ 1, 2, 3 સિચ્યુએશન છે એ તમને એચ ટાસ્ક ઓરિયન્ટેડ કહે છે, અને લો કીધી હોય, સોરી 1, 2, 3 સિચ્યુએશન જે કીધી એમાં એચ આર હ્યુમન રિલેશન બેઝ આપણે લીડરશીપ રાખશું, અને 6, 7, 8 જે કીધી છે એમાં તમે ટાસ્ક ઓરિયન્ટેડ સિલેક્ટ કરશો એમ વાત કરે છે લીડર્સ. ધેરફોર લીડર્સ rating is list as per preferred co-worker, then they have to satisfy through interpersonal relations. એટલે અહીંયા એવું કહેવા માંગે છે કે વ્યક્તિ જ્યારે તમારી સાથે કોવર્કર છે સેટિસ્ફાઈડ ન હોય, એ ઓછું હોય મતલબ એ લીડરને સ્કોર આપવાની હોય તો એ ઓછો સ્કોર આપશે, તો એવા ટાઈમે લીડરે જે છે એને એના કોવર્કરને ઇન્ટરપર્સનલ રિલેશન ડેવલપ કરીને એને સપોર્ટ કરવો પડશે અને એના રિલેશન સારા કરવા પડશે. કોન્ટ્રારી ટુ ધીસ લીડર રેટિંગ ઇઝ હાઈ, જો કોઈ લીડર છે એને હાઈ રેટ આપવામાં આવ્યો, બરાબર. અહીંયા એને સ્કેલ આપ્યો છે, લીડરને તમારા એમ્પ્લોયીઝ છે એ સ્કેલ આપશે કે વ્યક્તિ ફ્રેન્ડલી છે, કેવો છે, શું છે, શું નહીં. તો અહીંયા એવા ટાઈમે જો એને હાઈ સ્કેલ હાઈ રેટ આપ્યો તો એનો મતલબ છે કે ઈ એઝ પ્રિફર્ડ કોવર્કર મતલબ લોકો એને એક્સેપ્ટ કરે છે, દે હેવ ટુ સેટિસ્ફાઈ ધેન થ્રુ એક્સેલન્ટ પર્ફોમન્સ ટાસ્ક સ્ટ્રક્ચર. મતલબ અહીંયા લોકો એને એક્સેપ્ટ કરી લીધો છે કે એ લોકોએ લોકો પાસે કામ જે કરાવવાનું છે એ બહુ સ્મૂધલી કામ થશે અને સારામાં સારું લોકો પાસેથી એ કામ કરાવી શકશે. એટ લીસ્ટ વી કેન સે દેટ ફિડલર્સ એનાલિસિસ વોઝ બેઝડ ઓન સોશિયલ એન્ડ સાયકોલોજીકલ એક્સેપ્ટન્સ ઓફ ધ લીડર વિથ રિસ્પેક્ટ ટુ હિઝ સબોર્ડિનેટ્સ ઇન અ ગિવન સિચ્યુએશન. અહીંયા બંને સિચ્યુએશનની અંદર એ એવું કહે છે કે જો લીડર જેટલો જલ્દી એના સબોર્ડિનેટ્સ દ્વારા એક્સેપ્ટ કરવામાં આવશે, મતલબ અહીંયા એને બહુ જે રિયાલિસ્ટિક જે પેરામીટર્સ કહેવાય એને આપ્યા છે, જે રિયલ લાઈફમાં કોઈ પણ ઓફિસની અંદર, કોઈ પણ સંસ્થાની અંદર, કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની અંદર જે પ્રકારની સિચ્યુએશન્સ હોય છે એ કન્ડિશન્સ ના બેઝ ઉપર, રિયાલિટી બેઝ ઉપર એને સોશિયલી અને સાયકોલોજીકલ એક્સેપ્ટન્સ કેટલું એના મળે છે એ એપ્રોચ
આપ્યો છે જે રિયલ લાઈફને ઘણું નજીકનું કહી શકાય. તો આ જે ફિલર્સની થિયરી છે, લીડરશિપ અને મોટિવેશન થિયરી, એ લીડરશિપ થિયરી ખરેખર રિયલ લાઈફમાં જ્યારે કોઈ લીડર કામ કરતો હોય તો એને હેલ્પફુલ થાય છે. તો આ સાથે જ આજનું સેશન આપણે પૂરું કરીએ છીએ અને ફરી પાછા આજના દિવસે મળશું આપણે નવા સેશન સાથે, નેક્સ્ટ થિયરી સાથે. આઈ હોપ કે તમને સમજણ હશે. હેવ અ ગ્રેટ ડે. પ્લીઝ ટેક કેર, સ્ટે સેફ, સ્ટે એટ હોમ.